આજે આપણે માઇક્રોવેવમાં પાપડ શેકવાની રીત જોઈશું. ગેસ પર પાપડ શેકવા કરતા માઇક્રોવેવમાં પાપડ શેકવાનો ફાયદો એ છે કે તેમાં એક સાથે 4 થી 5 પાપડ શેકી શકાય છે. ઉપરાંત એક સરખા શેકી શકાય છે, વાંકા ચૂકા વળી જતા નથી. આથી માઇક્રોવેવમાં આપેલા પાપડ દેખાવામાં પણ વધુ સારા લાગે. માઇક્રોવેવમાં પાપડ શેકવા માટે આપણે કોરો કાગળ અથવા પેપર નેપકિન લઈશું. પરંતુ એ વાતનું ધ્યાન રાખવું કે જાપાનનો કાગળ અથવા કોઈ પણ લખાણવાળા કાગળનો માઇક્રોવેવમાં ઉપયોગ કરવો નહીં. પ્રિન્ટેડ પેપર નેપકિનનો પણ ઉપયોગ ટાળવો, કારણ કે પ્રિન્ટિંગની શાઈ પાપડમાં ઉતરી શકે છે, જે નુકસાનકારક છે. પાપડ શેકવા માટે સૌપ્રથમ આપણે કોરો કાગળ મૂકીશું. અત્યારે આપણે 5 પાપડ એક સાથે મૂકીશું. પાપડને આવી રીતે વ્યવસ્થિત ગોઠવી લેવા. હાઈ પાવર પર 30 સેકન્ડ આપી દઈએ. 30 સેકન્ડ થઈ ગઈ છે. હવે આપણે પાપડની સાઈડ ચેન્જ કરી દઈશું. સાઈડ ચેન્જ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે જે વધુ કાચા પાપડ લાગતું હોય તેને ઉપરની તરફ ગોઠવવું. હવે ફરીથી 30 સેકન્ડ આપી દઈશું. 30 સેકન્ડ થઈ ગઈ છે. જો પાપડને વધુ લાલ કરવો હોય તો થોડી વધુ સેકન્ડ ચાલુ રાખવું. પાપડને વધુ બ્રાઉન શેકવા માટે થોડી વધુ વાર રાખી શકો છો. અત્યારે આપણા ક્રિસ્પી પાપડ તૈયાર છે. પાપડ સરસ ક્રિસ્પી બન્યા છે. માઇક્રોવેવમાં કાગળ વાપરવી